આમોદ તાલુકાના નવા કોબલા ગામે રહેતો યુવાનો ઢાઢર નદી કિનારે પગ લપસી જતા નદીમાં રહેતા વિશાળકાય મગરે તરાફ મારી તેને નદીના પાણીમાં ખેંચી ગયો હતો. તેમજ તંત્રને આ બાબતે જાણ કરતા આમોદ રેન્જ ફોરેસ્ટ ઓફિસર આરઆર પરમાર તેમની ટીમ સાથે કોબલા ગામે પહોંચ્યા હતા અને યુવાનને રેસ્ક્યુ કરવાની તજવીજ હાથ ધરી હતી. આમોદ તાલુકાના નવા કોબલા ગામે રહેતો હસમુખભાઈ ભાઈલાલભાઈ રાઠોડ નામનો યુવાન જૂના કોબલા ગામે કામ અર્થે ગયો હતો, જ્યાં તે ઢાઢર નદી કિનારે જતા તેનો પગ લપસી જતા ઢાઢર નદીમાં રહેતા વિશાળકાય મગરે તરાપ મારી નદીના પાણીમાં ખેંચી ગયો હતો. જ્યાં હાજર લોકોએ પણ યુવાનને મગર ખેંચી લઈ જતા નજરે નિહાળ્યો હતો અને વિડીયો પણ બનાવ્યો હતો. તેમજ તંત્રને પણ જાણ કરતા આમોદ રેન્જ ફોરેસ્ટ ઓફિસર આરઆર પરમાર તેમની ટીમ સાથે કોબલા ગામે પહોંચી યુવાનને રેસ્ક્યુ કરવાની તજવીજ હાથ ધરી છે. જ્યારે આમોદ મામલતદાર એસએસ ગાવિત પણ પોતાની ટીમ સાથે કોબલા ગામે પહોંચી ગયા હતા અને આસપાસના ગામ લોકો મોટી સંખ્યામાં યુવાનને ખેંચી જતા મગરને જોવા માટે ટોળે વળ્યા હતા. મગર નદીમાં ઈસમને ખેંચી ગયો હતો. ત્યારબાદ મગર સતત 3 કલાક સુધી નદીના પાણીમાં યુવાનની લાશ સાથે રમતો રહ્યો હતો. મગર લાશને થોડી થોડી વારે પાણીમાં લઈ જઈ બહાર કાઢતો હતો, જેથી હાજર લોકો પણ મગરને જોઈને વિડીયો બનાવતા રહ્યા હતા. અકબર બેલીમ, લાઈવ ગુજરાત ન્યૂઝ, આમોદ.